नमस्कार दोस्तों, आज आपणे वात करवाना छे खेतीवाड़ीने लगती विविध 49 योजनाओ विषे के जेनुं अरजी फॉर्म घर बैठा ज अपना मोबाइल के लैपटॉपमां केवी रीते भरशो तेना विषे। दोस्तों जी हाँ दोस्तों, हूँ छूँ डॉक्टर स्नेल वरसाद अने आप अत्यारे जोई रह्या छो मारी ऑनलाइन गुरु डॉक्टर एस कुमार यूट्यूब चेनलने। जो चेनलने पहली वार ज मुलाकात लई रह्या छो, सब्सक्राइब करवानुं बाकी छे तो आजे सब्सक्राइब करो, बेल आइकनने दबावो, तथा जो विडियो उपयोगी थाय तेवुं लागी रह्युं छे तो लाइक करो अने अपना अन्य खेडूत मित्रोने शेर करवानुं ना भूलशो दोस्तों। अने आजे आपणे वात करीशुं चाप कटरनी खरीदी। दस्तावेज कया कया जोईशे दोस्तों? तो दस्तावेजनी अंदर आपनुं आधार कार्ड आपनी पासे राखो, आपनी बैंक पासबुक आपनी पासे राखो कि जेनी अंदरथी आपे बैंक खाता नंबर अने आईएफएससी कोडनी जरूरियात पड़शे, अने रेशन कार्ड जो छे तो तेने जोड़े राखो, अन्यथा ते ऑप्शनल छे। परंतु आधार कार्ड, आपनो मोबाइल नंबर अने बैंक पासबुक आ त्रण वस्तु आपनी साथे राखो। शुरू करिए अरजी फॉर्म केवी रीते भरीशुं। दोस्तों सौ प्रथम आपे कोईपण इंटरनेट ब्राउजर ने ओपन करवानुं छे, जेम कि अहीं हूँ गूगल क्रोम ब्राउजर ने ओपन करूँ छूँ, अथवा तो गूगल सर्च रिजल्ट नी अंदर टाइप करूँ छूँ आई खेडूत अथवा तो आई खेडूत पोर्टल, कोईपण वर्ड अहीं आपणे टाइप करशूँ एटले आपनुं पेज ओपन थशे। अहीं गूगलनुं सर्च रिजल्ट कंईक आपणने आ रीतनुं जोवा मळशे, आप हाल स्क्रीन ऊपर जोई शको छो। पहलूँ जे सर्च रिजल्ट छे तेना ऊपर आपणे टिक करीशुं, एटले के तेनी मेन वेबसाइट छे aikhedut.gujarat.government.in। आना ऊपर क्लिक करतानी साथे ज आपणने अहीं आई खेडूतनुं मेन वेबसाइटनुं जे मेन पेज छे ते आपणने अहीं कंईक आ रीतनुं जोवा मळशे। पेज खोलतानी साथे ज आपणने एक फ्लेश मेसेज आवे छे कि जो आपे ई श्रम कार्ड नथी कढाव्युं तो आजे ज कढावी लो दोस्तों, तद्दन विनामूल्ये छे, फ्री छे, आप घर बैठा जाते पण कढावी शको छो, सीएससी केन्द्रमां जईने पण कढावी शको छो, अथवा तो ईग्राममां जईने पण कढावी शको छो। तेनो पण ऑलरेडी विडियो मैं मूकेलो छे, जो आपे जाते ज घर बैठा ई श्रम कार्ड कढावुं छे तो आप कढावी शको छो, तो ते विडियोने पण आप अचूकथी जोशो दोस्तों। अहीं हवे आई खेडूत ऊपर आप जोई शको छो, सौथी ऊपर ज़ूम करीने आपने बतावीश, योजनाओ लखेलुं छे ऊपर, गुजरातीमां योजनाओ लख्युं छे, जेना ऊपर अहीं आपने टिक मार्क करीशुं एटले आपणने एक अलग टेबनी अंदर योजनाओनुं आखुं पेज ओपन थशे। आप हाल जोई शको छो स्क्रीन ऊपर कि मारुं अलग पेज ओपन थई गयुं छे। अहीं आपणने खेतीवाड़ीनी योजनाओ, पशुपालननी योजनाओ, बागायती योजनाओ, मत्स्यपालननी योजनाओ, गुजरात एग्रो इंडस्ट्री कॉर्पोरेशन लिमिटेडनी योजनाओ, आवी दरेक योजनाओ आपेली छे, तेनी सामे कुल घटकों आपेला छे कि कया कया घटकों माटे अहीं योजनाओ उपलब्ध थाय छे, अने ते सिवाय हालमां उपलब्ध घटकों तो अत्यारे आप जोई शको छो कि खेतीवाड़ी माटे 49 घटकों तथा मत्स्यपालननी योजनाओ माटे 20 घटकों हालमां उपलब्ध छे। 2022-23 अरजीनुं वर्ष छे, अने अहीं विगतो माटे अहीं क्लिक करो, जेना ऊपर हूँ क्लिक करूँ छूँ खेतीवाड़ीमां एज लाइनमां, तो मने दरेक घटकों नीचे पेजमां ज ओपन थशे कि हालमां कया कया घटकों माटे शुरू छे आ योजना। आपणे आगळ वात करी कि 49 घटकों माटेनी योजना हालमां शुरू छे कि जेनी तारीख 21-2-2022 થી 21-3-2022 સુધીની છે। કયા કયા ઘટકો છે તો આપ હાલ હવે જોઈ શકો છો, મારું પેજ ઓપન થઈ ગયું છે દોસ્તો। હવે અહીં 7 નંબર ઉપર છે ચાફ કટર, એન્જિન અથવા તો ઇલેક્ટ્રિક મોટર ઓપરેટેડ, જે ફોટો પણ આપ્યો છે। હવે ફોટાના નીચે આપ એમ્પેનલ વેન્ડર્સ જોવા માટે ક્લિક કરો તો તેના વેન્ડર્સનું લિસ્ટ ઓપન થશે, અને તેની બાજુમાં બ્લુ અક્ષરમાં આપ્યું છે વધુ માહિતી માટે અહીં ક્લિક કરો। હવે જો હું વધુ માહિતી માટે અહીં ક્લિક કરું, જેના ઉપર ક્લિક કરીશ એટલે કેટલી સબસિડી મળશે વગેરે વિગતવાર માહિતી અહીં આપેલી છે। આપને જણાવી દઈએ તો સામાન્ય વર્ગના ખેડૂતો માટે મોટર 3થી ઓછા એચપી વાળામાં કુલ ખર્ચના આપણને 40% સહાય મળે છે, અથવા તો 16,000 એ બેમાંથી જે ઓછું હશે તે મળશે। હવે જો મોટર આપણી જે છે તે 3-5 એચપી સુધીની હોય તો કુલ ખર્ચના 40% અથવા તો ₹22,000 આ બેમાંથી જે ઓછું હશે તે મળશે। તેમાં અનુસૂચિત જાતિ જનજાતિ સિવાયના સામાન્ય વર્ગના નાના અથવા તો સીમાંત મહિલા ખેડૂતો માટે મોટર 3થી ઓછા એચપી વાળી હશે તો કુલ ખર્ચના 50% અથવા ₹20,000 એ બેમાંથી જે ઓછું હશે તે મળવાપાત્ર રહેશે। અને જો મોટર 3-5 એચપી સુધીની છે આપણી પાસે તો કુલ ખર્ચના 50% અથવા ₹28,000 એ બેમાંથી જે ઓછું હશે તે રકમ આપણને મળવાપાત્ર છે। હવે બાજુમાં જ આપ્યું છે કે ખાતા દ્વારા વખતો વખત જાહેર કરેલા
પ્રાઇસ ડિસ્કવરીના હેતુ માટે તૈયાર કરેલ પેનલમાં સમાવિષ્ટ ઉત્પાદકના અધિકૃત વિક્રેતા પાસેથી લાભાર્થી ખેડૂતે ખરીદી કરવાની રહેશે. હવે બીજું વાંચીએ આપણે તો AGR 2FM કે જેની અંદર સામાન્ય વર્ગના ખેડૂતો માટે આપ્યું છે, જેમાં પણ મોટર વાઇઝ આપ્યું છે તો 3 થી ઓછા HP વાડીમાં 40% અથવા રૂપિયા 16,000 એ બેમાંથી જે ઓછું હશે તે મળવાપાત્ર છે. અને જો આપની મોટર 3 થી 5 HP સુધીની છે તો ખર્ચના 40% અથવા રૂપિયા 22,000 અને તેમજ અનુસૂચિત જાતિ અથવા જનજાતિ સિવાયના તમામ વર્ગના નાના સીમાંત મહિલા ખેડૂતો માટે આમાં મોટર વાઇઝ 3 HP થી ઓછું છે તો ખર્ચના 50% અથવા રૂપિયા 20,000 આ બેમાંથી જે ઓછું હશે તે અને 3 થી 5 HP ની મોટરમાં આપણને મળશે 50% અથવા 28,000. AGR 3FM ની અંદર વાત કરીએ તો અનુસૂચિત જનજાતિના ખેડૂતો માટે આમાં ચાફ કટરમાં જો મોટર 3 થી ઓછા HP વાળી છે તો ખર્ચના 50% અથવા રૂપિયા 20,000 અને મોટર જો 3 થી 5 HP ની છે તો ખર્ચના 50% અને રૂપિયા 28,000 આ બેમાંથી જે ઓછું હશે તે મળવાપાત્ર છે. હવે AGR 4 ની અંદર અનુસૂચિત જાતિના ખેડૂતો માટે પાવર ઓપરેટેડ ચાફ કટર જો આપની પાસે મોટર 3 થી ઓછા HP વાળી છે તો કુલ ખર્ચના 50% અથવા રૂપિયા 20,000 એ બેમાંથી જે ઓછું હશે તે મળવાપાત્ર અને મોટર 3 થી 5 HP માં 50% અથવા રૂપિયા 28,000 એ બેમાંથી જે ઓછું હશે તે મળવાપાત્ર છે. હવે આપણે વાત કરીએ ચાફ કટર ટ્રેક્ટર અથવા તો પાવર ટ્રીલર ઓપરેટર જો આપણી પાસે છે તો તેની અંદર પણ વધુ માહિતી માટે ક્લિક કરીશું એટલે અહીં ડિટેલમાં માહિતી ઓપન થશે, આપ સ્ક્રીન ઉપર જોઈ શકો છો. હું અત્યારે આ બંને ચાફ કટરની વાત કરી રહ્યો છું દોસ્તો. એક તો આપણે વાત કરી ચાફ કટર એન્જિન અથવા ઇલેક્ટ્રિક મોટર ઓપરેટર અને હવે વાત કરીશ ચાફ કટર ટ્રેક્ટર પાવર ટ્રીલર ઓપરેટર. આ બંનેના જોડે જ કમ્બાઇન્ડ વિડીયો મેં બનાવ્યા છે. બંનેના અરજી ફોર્મ સરખા જ છે, ખાલી તેની સહાયનું ધોરણ અલગ છે. તો હવે આનું સામાન્ય ખેડૂતો માટે પાવર ઓપરેટેડ ચાફ કટર માટે સામાન્ય વર્ગના ખેડૂતોમાં શું મળશે તો 35 BHP સુધીનું આપણું જો ટ્રેક્ટર છે તો કુલ ખર્ચના 40% બરાબર અથવા તો રૂપિયા 80,000 આ બેમાંથી જે ઓછું હશે તે અનુસૂચિત જાતિ જનજાતિ સિવાયના ખેડૂતો નાના સીમાંત મહિલા ખેડૂતો માટે કુલ ખર્ચના 50% અથવા તો રૂપિયા 1,00,000 અને સામાન્ય વર્ગના ખેડૂતો માટે ટ્રેક્ટર જો 35 BHP થી વધુથી ચાલતું છે આપણી પાસે તો કુલ ખર્ચના 40% અથવા તો રૂપિયા 80,000 અને અનુસૂચિત જાતિ જનજાતિ સિવાયના સામાન્ય વર્ગના ખેડૂતો માટે કુલ ખર્ચના 50% અથવા રૂપિયા 1,00,000 આ બેમાંથી જે ઓછું હશે તે રકમ આપણને મળવાપાત્ર છે. કેટેગરી વાઇઝ અહીં અલગ અલગ આપેલું છે દોસ્તો. AGR 3FM ની અંદર આપણને અનુસૂચિત જનજાતિના ખેડૂતો માટે તો પાવર ઓપરેટેડ ચાફ કટરમાં આપણને કુલ ખર્ચના 50% રકમ અહીં મળવાપાત્ર છે અથવા તો રૂપિયા 1,00,000 આ બેમાંથી જે ઓછું હશે તે. AGR 4 ની અંદર અનુસૂચિત જાતિના ખેડૂતો માટે અહીં આપેલું છે તો પાવર ઓપરેટેડ ચાફ કટરમાં કુલ ખર્ચના 50% અથવા રૂપિયા 1,00,000 આ બેમાંથી જે ઓછું હશે તે મળવાપાત્ર છે. હવે તેની બાજુમાં બીજી એક કન્ડિશન પણ આપી છે કે ખાતા દ્વારા વખતો વખત જાહેર કરેલ પ્રાઇસ ડિસ્કવરીના હેતુ માટે તૈયાર કરેલ પેનલમાં સમાવિષ્ટ ઉત્પાદકના અધિકૃત વિક્રેતા પાસેથી લાભાર્થીએ ખરીદી કરવાની રહેશે. તેની બાજુમાં બ્લુ અક્ષરમાં અરજી કરવા આપ્યું છે અને અરજીની તારીખ આપી છે. આપણે હવે જેમાં અરજી કરવી છે તેના બ્લુ અક્ષરમાં જે આપ્યું છે અરજી કરો તેના ઉપર આપણે ટિક માર્ક કરીશું એટલે અરજીનું ફોર્મ ઓપન થશે અને જેની તારીખ છે 21-2-2022 થી 21-3-2022 સુધી, આ વર્ષ 2022-23 માટે છે દોસ્તો. અરજી કરો ઉપર ટિક કરીશ એટલે મારું અહીં અરજીનું ફોર્મ ઓપન થાય. તો દોસ્તો અહીં આપણું ફોર્મ ચાલુ થઈ ગયું છે. 4 સ્ટેપ છે, અહીં આપ જોઈ શકો છો. નવી અરજી કરવા માટે અહીં ક્લિક કરો, અરજી અપડેટ કરવા માટે ક્લિક કરો, અરજી કન્ફર્મ કરવા માટે ક્લિક કરો અને અરજી પ્રિન્ટ કરવા માટે ક્લિક કરો. એમાં સૌપ્રથમ આપણે ટિક કરવાનું છે નવી અરજી કરવા માટે ક્લિક કરો. એવું કરતાની સાથે જ અરજદારની વિગતો અહીં ભરવાની છે, જેમાં આપે આપનું નામ, આપના પિતાનું નામ, આપની અટક આટલું લખવાનું છે. ત્યારબાદ આપે આપનો જિલ્લો સિલેક્ટ કરવાનો છે, તાલુકો સિલેક્ટ કરવાનો છે અને ત્યારબાદ ગામને સિલેક્ટ કરવાનું છે. લિસ્ટ ઓલરેડી આપેલું છે. ત્યારબાદ આપનું સરનામું અહીં આપે ટાઈપ કરવાનું છે, આપનું સરનામું. ત્યારબાદ આપનો પિનકોડ અહીં આપે એન્ટર કરવાનો છે. આપનું જે લિંગ છે, ચાહે પુરુષ છો કે સ્ત્રી છો, તે સિલેક્ટ કરો. આપની જાતિ SC ST OBC માંથી જે બી જાતિ છે તે જાતિ સિલેક્ટ કરો. ખેડૂતનો પ્રકાર અહીં સિલેક્ટ કરો, નાના છો, શ્રીમંત છો કે કઈ રીતના છો તે, દિવ્યાંગ છો કે કેમ, હા કે ના તે સિલેક્ટ કરો. ઈમેલ
ऑप्शनल છે દોસ્તો, ઈમેલ કમ્પલસરી નથી. મોબાઈલ નંબર આપી નાખી દેવો, મારી સલાહ છે કે નાખી દેવો. આધાર કાર્ડ નંબર અહીં આપ નાખશો તો વધારે સારું છે. અને ત્યારબાદ અહીં સોગંધ સંમતિ આપું છું, જેના ઉપર ટિક માર્ક કરો. અને ત્રણ પ્રશ્નો પૂછશે આપને કે તમે આત્માનું રજીસ્ટ્રેશન ધરાવો છો, હા કે ના પસંદ કરો. સહકારી મંડળીના સભ્ય છો, દૂધ ઉત્પાદક સહકારી મંડળીના સભ્ય છો, હા કે પછી ના એને પસંદ કરો. જો છો સભ્ય તો હા કરો, નથી તો ના કરો. ત્યારબાદ અહીં આપે આપની બેંકની વિગત નાખવાની છે. અરજદારની વિગત ભર્યા બાદ આપે આપની અહીં બેંકની વિગત લખવાની છે, જેમાં આપે આપનો બેંકનો આઈએફએસસી કોડ કે જે આપની બેંકની પાસબુક ઉપર લખેલો હશે દોસ્તો, એ પાસબુકમાં જોઈ આપનો બેંકનો આઈએફએસસી કોડ અહીં એન્ટર કરો. ત્યારબાદ શો બેંક ડિટેલ, બેંકની માહિતી શોધો, જે ગ્રીન કલરનું બટન છે તેના ઉપર ટિક કરતા બેંકનું નામ ઓટોમેટિક આવી જશે. ત્યારબાદ આપની બેંકનો જિલ્લો સિલેક્ટ કરો અને બ્રાન્ચને પસંદ કરો. અને એના પછી આપનું બેંક ખાતા નંબર, અહીં ધ્યાનથી આપનો બેંક ખાતા નંબર નાખવાનો છે. અને બીજી વાર કન્ફર્મ બેંક ખાતા નંબરમાં પણ સેમ આપનો ખાતા નંબર અહીં દાખલ કરવાનો છે. ત્યારબાદ અરજદારનું નામ બેંક પ્રમાણે ઇંગ્લિશમાં લખવાનું છે, જે આપની પાસબુકમાં લખ્યું છે તે પ્રમાણે. અને અરજદારનું સરનામું બેંક પ્રમાણે, એટલે કે પાસબુકમાં જે આપનું સરનામું છાપેલું છે તે સરનામું આપણે અહીં ટાઈપ કરવાનું છે. આટલી આપની થઈ બેંકની વિગતો. હવે બેંકની વિગતો નાખ્યા પછી ત્રીજું છે જમીનની વિગતો. દોસ્તો, બેંકની પાસબુક જોડે રાખજો, આપનું આધાર કાર્ડ જોડે રાખજો, જેથી કરીને આ ફોર્મ આપનું સ્પીડમાં ભરાઈ જશે. માત્ર 5 જ મિનિટનું કામ છે. હવે જમીનની વિગતોની અંદર આપે તમે કેવા પ્રકારનો ખાતેદાર છો તેને પસંદ કરવાનું છે. આપે ખાતેદાર કેવા છો તે પસંદ કરો. જેમ કે અહીં બે ઓપ્શન આપને આપેલા છે, આપ જમીન ધરાવો છો કે પછી આપ ટ્રાઇબલ એરિયાની જમીન ધરાવો છો. તો આ બેમાંથી આપને જે લાગતું વળગતું છે દોસ્તો, તેને પસંદ કરવાનું છે. આપે જમીન રેકોર્ડ ધરાવું છું કે ટ્રાઇબલ લેન્ડ ધરાવું છું, આ બેમાંથી જે આપને યોગ્ય છે તે આપે પસંદ કરવાનું છે. અને ત્યારબાદ આપનો જિલ્લો, તાલુકો અને ગામ ઓટોમેટિક આવી જશે, જે ઉપર આપે ઓલરેડી ભરેલું છે. માટે અહીં ખાતા નંબર, આપનો જમીનનો જે ખાતા નંબર છે તે ખાતા નંબરને આપે અહીં પસંદ કરવાનું છે. અને ત્યારબાદ ખાતેદારો જેટલા બી છે, આમાંથી જે અરજદાર છે તે જ ખાતેદાર અહીં પસંદ કરો. રેશન કાર્ડ નંબર ઓપ્શનલ છે, જો છે તો નાખો. અને ત્યારબાદ કેપ્ચા કોડ, જે પિક્ચરમાં નંબર આપેલા છે તે કેપ્ચા કોડ એન્ટર કરી અરજી સેવ કરું નીચે બટન આપેલું છે તેના ઉપર આપે અહીં ટિક કરવાનું છે. અરજી સેવ કર્યા બાદ આપ એક વખત અરજી અપડેટ કરવા ઉપર ક્લિક કરશો તો આપની ફરીથી એક વખત આપની અરજી બતાવશે. જો કંઈ ભૂલ છે તો સુધારા વધારા અહીં જ થશે. ત્યારબાદ અરજી કન્ફર્મ કરવા ઉપર ક્લિક કરો, તેના ઉપર આપણે ટિક કરીશું એટલે આપનું અહીં વિગત એક વખત આપણને સ્ક્રીન ઉપર શો કરશે. તે વિગત એક વખત વાંચી લેવી દોસ્તો, કન્ફર્મ કર્યા બાદ કોઈ જ સુધારા વધારા નહીં થાય. અને ત્યારબાદ અરજીને પ્રિન્ટ કરવાની રહેશે. તો આ આપણે વાત કરી કે અરજી કેવી રીતે કરવાની છે. દોસ્તો, અરજી કન્ફર્મેશન થયા બાદ આપનો કન્ફર્મેશન નંબર એક અલગ જગ્યા ઉપર નોંધી લેશો, જેથી કરીને ભવિષ્યમાં તે આપણને કામ લાગે કે અરજી પ્રિન્ટ કરવા માટે પણ કામ લાગે. હું આપને સલાહ આપીશ કે અરજીની પ્રિન્ટ કાઢી લો અને એક પીડીએફ કોપીને આપના મોબાઈલમાં સેવ કરી લો, જેથી કરીને આપને ભવિષ્યમાં આ યોજના જે સબસિડી છે આપની પાસ થઈ જાય તો આપને ઉપયોગી થાય અને ખોવાઈ ના જાય દોસ્તો. તો દોસ્તો, આજે આપણે વાત કરી ખેતીવાડીની વિવિધ યોજનાઓ કે જેનું અરજી ફોર્મ ઘર બેઠા જ આપ કેવી રીતે ભરો. ખૂબ જ સરળ છે દોસ્તો. જો આપને વિડીયો ઉપયોગી થાય તેવું લાગી રહ્યું છે તો આપના અન્ય ખેડૂત મિત્રોને આ વિડીયો શેર કરવાનું ના ભૂલશો દોસ્તો, જેથી કરીને તે આ યોજનાનો લાભ લઈ શકે અને સબસિડીનો લાભ લઈ શકે. દોસ્તો, આવતા વિડીયોમાં ફરીથી આપણી મુલાકાત થશે. પરંતુ જો આપ ચેનલ મારી સબસ્ક્રાઇબ નથી કરી તો આજે સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોને દબાવો તથા લાઇક એન્ડ શેર કરવાનું ના ભૂલશો દોસ્તો. મળીએ આવતા વિડીયોમાં.